હાય ભરું તને દુબરો ભાગલો તને હાય અરે એ આ જગ્યા માથે પડેલ પાણી દુબર ભાગલો અને ગરીબ વસ્તીના આહુડા જોયા લાલપુરની જગ્યા માથે મંડાણમાં આવ્યું છે પણ સાંભળો મારી વસ્તી કદાચ મારી વસ્તી એક માળાના મોતીડા બની અને મને ખાઈ ભલાની ચાઉંડ સામે તાર રાખે બેટા અને બેટા જો મારી વસ્તીનો ભાવ ચૂકવા દઉં અને લાલપરની જગ્યા માથે જો 52 ગજનો નેજો નો ચડાવી દઉં ને તેથી મને ખાઈ ભલાની મને ચાઉંડ ને જગતમાં ખોટ લાગી જાય ભાઈ ચાઉંડ ને જગતમાં ખોટ લાગી જાય દેશ ના વળાવ્યા ગેલા દોહાની વસ્તી એનો બગીચો વાકાની જગ્યા માથે ત્યાં જગ્યા માથે મંડાણ તો માંડ્યું છે ખબર મારા દિલીપિયા એ આ લાલપરની જગ્યા માથે કદાચ મારી ચાવણની કીધીયું કરે અને મારું ખાઈફલા કુળ કદાચ મારી ચાવણની ઓળખાણ રાખે બેટા અને જો મારી વસ્તીના એકથી જો મનના માયપલા જો પૂરા ન કરું ને એ તરી મને ખાઈફલાની ચાવણને મને ખોટ લાગી જાય ભાઈ મને ખોટ લાગી જાય ભાઈ કઈના બાપા જેવા તારા બાના તારી ભુવા હતા ને એ ઈ તો વિયાઈ ગયા અત્યારે આ વસ્તી નો ધારી છે તને ખબર છે પણ હાબર મને નરેશિયા એ આ જગ્યામાંથી ભાવથી મુઠ્ઠી કણુકો વાંચલો છે ને બેટા પણ કદાચ એના મુઠ્ઠી કણુકો ખાઈને જો મૂળાનો હિસાબ ન આપું ને તો મને ખાઈ ભલાલી મને ચાવણ ને જગતમાં ખોટ લાગે તમારા ખાંભલા કુળનો બગીચો જો પલવા રેઢો મેલું અને કદાચ જો મંદરી રાતે 80 વર્ષની ડોહરણી બની અને બેટા મારા વસ્તીની જો એકદી મારા બગીચાની જો ગોવારી ન કરું ને તેની પેલે ખાંભલાની મને ચાવનું મને ખોજ લાગે ભાઈ આ દિલીપભાઈ કદાચ ધરતી માથે જો ડગલા ભરતો હોય
હારા પ્રતાપ મારી સિકોતર ના હો એક દી મારી વીરમાની મેરડીએ કીધું તું એક દી જો ખરેખર એ સિકોતરની જો હયાલી હેડકી હોય અને જો સિકોતરની વાત હાટું જાય દવાખાનાની માલિપા દિલીપીઓ પડ્યો હોય અને બેટા એક દી જો તારી તૂટેલી હોય જો હાથી નો દઉં ને એ તેની મને સિકોતરને મને ખોટ લાગી જાય ભાઈ દિલીપી તારો સર્જન ડોક્ટર હું ચાવનું સિકોતર બની છું અને મારી આ તારી વાડીના ફૂલડા છે એ તારા બગીચાના ફૂલડા તમારો દિલીપિયાનો એક દી નરેશિયો એકલ હતો અને આ એકની આ કદાચ બબે દીકરા દીધા છે ને પણ બેટા મારી ફૂલવાડી રહીને એના ફૂલડા જો કરમાવા દઉં તેની મને ચાવણ મને સિકોતર મને ખાઈ લેલી દીવીને ખોજ લાગે ભાઈ ખાઈ લેલી દીવીને ખોજ લાગે ભાઈ ભુવાની મગરી લઈ રમનારી મારી માં ચામુંડ સિકોતર તલવારી જા પહોળા મોતના મોઢામાં રખડે છે પણ હાસો આધાર તો મારી સિકોતર મારી ચામુંડનો કદાચ મારી વસ્તી સામે કોઈ આંગળી સીધે અને જો તલવારનો વેરો ન લવ ને એ સુધી મને સિકોતરને મને ખોજ લાગી જાય ભાઈ મને ખોજ લાગી જાય ભાઈ મારી વસ્તીના તો કામ કરું પણ કોઈ મારી ખાંભલા કુળની કળોઈ હોય કોઈ કુંવાસી હોય અને દીકરી હોય અને એની આંખમાં આહુડું પડે અને બેટા જો એ આહુડું ધરતી માથે પડવા દઉં ને તેની તો મને સિકોતરને મને ખોજ લાગી જાય ભાઈ
હાલો મારા હસડો શાયર ને મનાવી હાલો મારા હસડો મારા લૂઠણા એ શાયર ને મનાવી એને દોનું હાથોं ની કરીએ કરજો કરજો વાય મારી બાર ના કર ભાગલાનો દલિત નવારી કલમયને ખડીયો તારા હાથ મારી રી અરે મારા હિરિયા આ જગ્યા માથે 52 પાનાનો ચોપડો કલમને ખડીયો મારી વિહરી મારી મેરડીના હાથમાં છે હો અને બેટા જો તને ખોટ ખાવા દઉં અને એક દી જો તારી કલમેથી જો વેગડી જાવ ને એ તને મને બહારના કર ભાગલાની દીવડી મને વિહરીને ખોટ લાગી જાય મળી બેહોણ જેદી ભાઈ જો રે પાડો કઈ પણ સાંડે નહીં રે વિશ્વાસી ને અને હું વીડિયો વિશ્વાસી છું મને માયા ધન દોલત નથી જોતી મારી વિહોત મારી મેલડી મને કોઈ ખવડાવતી ને મને કોઈ ખવડાવતી નહીં
આ ચક્કરની જગ્યા માથે વિહરી ઉગણે કર બાબાની મેરડી એ એકની વસ્તીના દુઃખ ભાંગવા આવી છો અને બેટા કદાચ કારખાન ધરતીની મારી પાસે જા અને હાથ પાડ અને જો 80 વર્ષની જોહરણી બની જો આવી ઊભી નો રહું ને એ તદી મને મેરડીને મને ખોજ લાગી જાય ભાઈ હાસુ માવતર મારી મેલડી મારું હાસુ માવતાર ઘણી ઘર બાવાની મેરડી પાસે કોઈ ઓશિયાર વાહું પડે અને બેટા જો આહું ધરતી માથે પડવા દઉં ને મને મેરડી મને ખોજ લાગે ભાઈ થઈ મળી જય હો જય હો કસોટી વિનાનું એ ધર્મ મળે જગતમાં કીધું છે દુઃખ વિના કસોટી વિના ધર્મ મળતું નથી ભાઈ આ ધર્મ હાટું આગળના સમયમાં દુઃખ બેઠા છે વિચારવા જેવી વાત ઈ છે અમારે સુરજાબેન બા સોરી મંગળ વર્તા હતા પેલું મગળ બીજું મગળ ત્રીજું મગળ અને મૂળું કવાટ જવતલિયું બની બાપની દાઈઓ દેવા બેઠા થયા તો એ દીકરી બાને કીધું કે બેનબા માંગો
તમને શેનું કાપનું કરું, તમારે દાઈજો શું જોઈશ? પછી સુરજા બીરબાઈ વિચાર કર્યો કે માયા માંગુ, ધન માંગુ, દોલત માંગુ. પણ એની છણે પાછો વિચાર આવ્યો કે દીધવા સમય આવે માયા ખૂટી જાય, ધન ખૂટી જાય, પોતાના હોય પારકા બની જાય, વાલા હોય વેરી બની જાય. પણ મને મારા બાપ જાડેજાની મોમઈ માથે વિશ્વાસ છે. જગત માયા મેલે મેલે મરી જાણે જાની મોમાય મરું બાવડું મેલે મને કાપડું કરવું હોય, મને દાઈજો દેવો હોય. બાપ આ પાલકની મારી બા હવા 3 ઇંચનું સવનના લાકડાનું મારી મોમઈનું ફરું છે ને, એ મને દાઈજો દેવો હોય તો મોમઈ કાપડે આપો, બાકી બીજું મારે કાંઈ જોતું નથી. હોય આજુ જાડેજા કુળની મોમઈ સૌ અને ખાંભલાની ચાવણનો નવરંગો માંડવો રોક્યો છે ને બેટા. પણ જો આ ચાવણના નવરંગા માંડવે એ જો કંકુના લેખ નો લખી દઉં ને, તેથી મને જાડેજાની મને મોમઈને જગતમાં ખોજ લાગી જાય ભાઈ, ખોજ લાગી જાય ભાઈ. નથી હોનીએ કર્યો તમારો કામ, પણ વિષ્ણુ દેવના મુખા કમળમાંથી ઉત્પન્ની એ દિવ્ય મનીષા દેવી મોહમાં હયાની હાર માળા તું મારા રુદિયા નારા આમળે એમાં 11 તેલનો વધારો છે, 15 થઈ ગઈ.
કત દિલ્હી કત આગ્રા કત ચરાળ વો સોપે પણ સો સાજ દિયે રાજ લયામત નહીં એ તું તો તને સપને કોઈ દી સમરત નહીં રાજબાત નહીં રાજબાત મારા પૃથ્વીરાજ જા દિલ્હીના દરબાર ગઢની માલિકા અને બેટા 1 2 ને 3 હાથ બાંધ અને ત્રીજા હાથે જો દિલ્હીના કાંગરા નો ધ્રુજાવું ને મારું કયું માની જા અમ જો ગણ ખાયા જગડો હોય નહીં ગોય નહીં એક દી રોલાઈ જાય શરણની માલિકા અરે તે દીપાનું બેહી જાહે મન બૂટને યા મારી બૂટનો થાપો હોય દેવ બોલું છું થાપાની દેવ બોલું છું અત્યારે ખૂબ ભલું થાય પછી મેણા ભાગવામાં મળદેવના ખોડિયા હાલું જો ને મારી જો ને દિને રાત ધરો આવે નહીં મારી તારો ઢુકડો એ હવે જન્માથી કરને ગવા અરે જો ખરાઈ નામે પૂજાતી હોય માં ખોડિયા એ હાથ વરાના ઘુઘસિયા કીધું તું ભાઈ માં મારો બાપ મેદો જોગરાનો તો મને મેલી ગયો આજે હું બાપ વિનાનો નોધારો સૌ પણ અમારા બાપનું બાનું મારી ખોડિયાલનું બાનું આ ફાટેલ ટોટલ ભેડિયો મારી ખોડિયાલ મારા ભેગી સો મને કેમ ખબર પડે કે મારી ભુવા હોય પઢિયાર હોય એના મુખે તો તું ખમકારા કઈ પણ ખરેખર મારા બાપ મેંદા જોગરાણાની મારી ખોડિયાલ મારા ભેગી હો અને આ ફાટલ ટૂટલ ભેડિયો આ હુકાઈ ગયેલા ખાખરા માથે ઓઢાડું અને આથી ખાખરાના પાંદની ડબર ડાક કરી મારી ખોડિયાલને હાથ પાડું અને જો હુકાઈ ગયેલા ખાખરાના ખોળસામાંથી ખમકારો કરને એ તો મને એમ થાય કે મારા બાપ મેંદા જોગરાણાની ખોડિયાલ છો જોગરાણાની ખોડિયાલ છો
વર્ષ થયા પચાન માથે પા એ મારી મારે પાપણે જોને પરિપ્રગટા પણ દીધો નહીં મને બાળા પણ માં દીકરો એ મારે ખોરે રાખી મોટી ખોટ મારી ખોડિયા ખાલી કડીઓ મેલ અને મને મેરડી ટપોરો માય અને જો ખાલી કડીયાની માલી બાજુ શેષગર ભેણું નો માંડું ને એ તેથી તો તારા વડવાની ભજેલી મેરડી જતી હો ભજેલી મેરડી જતી હો જય હો આલીકોર આવજો અમારે ડાક માસ્ટર બંધાણી